नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है तमारी यूट्यूब चैनल नी अंदर। धोरण 10 नी अंदर गणित विषय में अलग अलग अपने टूक जवाबी प्रश्नों सेक्शन बी अंदर पूछाता हो तो एवं अँ प्रकरण चौथू छठू ने आठमू आ त्रण प्रकरण ने लगता जे कहीं बे मार्क प्रश्न जवाब है। मोस्ट टाइम भी प्रश्नों कई रीते पूछाय अलग अलग प्रश्नों की अँ चर्चा करवाना छे। तो विडियो अंत सुधी जोजो, विडियो गमे तो लाइक करजो, तमारा मित्रों पण विडियो शेर करजो। साथ नवा विद्यार्थी मित्रों चेनल ने सब्सक्राइब न करी तो चेनल ने जरूर सब्सक्राइब कर बेल आइकन पर क्लिक कर दो जी नवा जटला विडियोस मुकाई एनी नोटिफिकेशन सौ प्रथम तमने जोवा मळे। तो आवा घणा बधा बीजा विडियोस पण मुकाई गया छे ऊपर प्लेलिस्ट में जाए अने नीचे धोरण 10 नू स्टैंडर्ड 10th मोस्ट एमपी क्वेश्चन आंसर नू प्लेलिस्ट छे। एमां घणा बधा आवा विडियोस छे, जोई लेजो। आवनारी परीक्षानी माटे तमे तैयारी करी शकशो, घणा बधा पूछाई शके एवा छे। प्रकरण 4 नी अंदर हवे 2 मार्कना प्रश्न जवाब जोईए। पहेलो है नीचे आप समीकरण उकेल अवयवीकरण रीति मेड़ो। तो अँ तमने अवयव आप अंडर रूट 2x² प्लस 7x प्लस 5√2 इज इक्वल टू 0। तो आम शूँ करवा तो पेलो छेलो आ बे गुणाकार करो ए 5 2 10 थी जाए। वर्गमूण 2 वर्गमूण 2 एटले 2 थी जाए, वर्ग वर्गमूण कैंसल थी जाए, 2 वर्ग हो अंदर एट 5 2 10 10 ने एवं भाग पाड़ो कि 7 आए तो 2 5 10 आप भाग पाड़ी सकी। वच्चे मध्यम पद है अवयवीकरण रीते भाग पाड़ा नित्य समय रीते तो 5 2 10 भाग पाड़ी सकी। 5 2 एट 7 2 प्लस राखवा तो 1 वर्गमूल में 2x² प्लस 2x प्लस 5x प्लस 5√2 इज इक्वल टू 0। बेमाथी सामान्य शू निकले तो कि वर्गमूल 2x तो अँ एक्स काउंस में वच्चे वत्ता वर्गमूल 2 काउंस पूरा वत्ता 5 काउंस में 1x वत्ता वर्गमूल 2 काउंस पूरा बराबर 0। तो बेमाथी सामान्य रीते निकल से एट्ले एक्स वत्ता वर्गमूल 2 ए कॉमन निकली जैसे वर्गमूल 2 वत्ता 5 ए बीजो पद थी जाए बराबर 0। तो एक्स वत्ता 2 बराबर 0, एक्स वत्ता वर्गमूल 2 बराबर 0 ने वर्गमूल 2 एक्स वत्ता 5 बराबर 0। तो एक्स बराबर था माइनस वर्गमूल में 2 अथवा ए रीते थे एक्स बराबर माइनस 5 छेद में वर्गमूल में 2। तो आ रीतने आप समीकरण उकेल से माइनस वर्गमूल में 2 अने माइनस 5 छेद में वर्गमूल में 2 थाशे। त्यारबाद बीजो छे एमां दाखलो नीचे आपेल समीकरण उकेल अवयवीकरण रीति मेळवो। एमां 2x वर्ग ओछा x वत्ता 1/8 छे ना बराबर 0 थायरो छे। हवे आखा समीकरण ने 8 वडे गुणी नाखीए तो पहेला अहींया थशे 16x वर्ग माइनस 8x ने अहींया ऊपर 8 गुणाय एटले ऊपर नीचे 8 उड़ी जाए एटले 1 वधे बराबर 0। हवे आमां पहलू ने छेलू पद ना गुणाकार शू थाय तो 16 1 16 16 ना एवा भाग पाड़वाना के वच्चे माइनस 8 आवे छे बराबर। तो चौके चौके 16 4 ने 4 छे ई 16 थाय पण 2 नी निशानी माइनस राखीए तो माइनस 8 थी जाए। तो 16x नो वर्ग माइनस 4x माइनस 4x वत्ता 1 बराबर 0। आ बे नी अंदर सामान्य शू निकले तो 4x सामान्य निकले तो अँ काउंस में 4x ओछा 1 वधे माइनस अँ 1 सामान्य करिए तो अँ काउंस में पाछू 4x ओछा 1 वधे तो एक वार 4x - 1 सामान्य थाय ने बीजी वार पण 4x - 1 एना बराबर 0 आपी दईए तो एक्स बराबर शू थी जाए 1/4 अँ पण एक्स बराबर 1/4। आम आपेल समीकरण उकेल से 1/4 2 वार लई शकीए। त्यारबाद त्रीजो दाखलो छे 2 एवी संख्याओ शोधो छे कि जेमनो सरवाळो 27 होय अने गुणाकार 182 होय। तो जेमनो सरवाळो 27 थाय तेवी 2 संख्याओ पैकीनी पहेली संख्या आपणे एवी रीते धारे कि धारो कि एक संख्या एक्स छे तो बीजी संख्या शू थाय 27 - x थाय बराबर। तो 2 संख्याओनो गुणाकार एक्स गुणिया 27 - x थाय। आपने आपी दीधो कि गुणाकार छे ने 182 छे तो आपणे आवी रीते लखी शकीए एक्स गुणिया 27 - x बराबर 182। आ बेनो गुणाकार करो एटले 27x - x² - 182 बराबर 0। हवे तो कि आखा पदने माइनस वडे गुणी नाखो तो 1² - 27x वत्ता 182 बराबर 0 थी जाए। 27ना जे भाग पाड़वाना छे जेमां 182ना एवा भाग पाड़ो कि 27 आवे तो 14 × 13 करो एटले 182 थाय पण 2 माइनस राखीए तो -27 आवे तो 1² - 14x - 13x वत्ता 182। चलो आ बेमां सामान्य निकले एक्स तो एक्स काउंस में 1 - 14 वधे माइनस अहींया सामान्य निकले 2 - 13 सामान्य निकले तो काउंस में 1 - 14 तो एक वार 1 - 14 थशे ने बीजी वार पण 1 - 13 थशे तो 1 - 14 बराबर 0 अथवा तो 1 - 13 बराबर 0
એક્સ બરાબર 14 આવશે અથવા તો એક્સ બરાબર 13 આવશે, બરાબર? એટલે એક સંખ્યા, ધારો કે આપણે એમ લખીએ, બે જવાબ શક્ય છે, એમાં એક એક્સ બરાબર 14 હોય તો બીજી સંખ્યા શું થાય? તો કે 27માંથી 14 જાય તો 13 આવે. તો એક સંખ્યા 14 હોય ત્યારે બીજી સંખ્યા તમને 13 મળે. અને ધારો કે પહેલી સંખ્યા 13 લ્યો તો બીજી સંખ્યા શું મળશે? તો 27 - 13 એટલે 14 મળશે, બરાબર? 14 હોય ત્યારે 13 મળે ને 13 હોય ત્યારે 14 મળે. એટલે એનો મતલબ શું થયો કે આપેલા સંજોગમાં માગેલી બે સંખ્યાઓ કઈ થશે? 13 અને 14 થશે. ચોથો દાખલો છે, 30 ગુણની પરીક્ષામાં આર્યાએ મેળવેલ ગુણ કરતાં જો 10 માર્ક વધારે મેળવ્યા હોત તો નવા ગુણના 9 ગણા એ તેણે મેળવેલ ગુણના વર્ગ જેટલા થાય. જો પરીક્ષામાં ઋણ ગુણાંકની પદ્ધતિ ન હોય તો તેણે કુલ ગુણ કેટલા મેળવ્યા છે તે શોધવાના છે. તો ધારો કે આર્યાએ પરીક્ષામાં x ગુણ મેળવેલા છે. હવે તેણે ગુણ જે મેળવેલા છે એમાં 10 ગુણ વધારે મેળવ્યા હોય તો x વત્તા 10 થઈ જાય, અને તેના 9 ગણા કરવા હોય તો 9 ગુણ્યા કૌંસમાં એક્સ વત્તા 10 થાય, જે એક્સ સ્ક્વેરની બરાબર થાય. એનું કીધું એ પ્રમાણે કે એના વર્ગ જેટલા થાય, તો એક્સનો વર્ગ, તો 9 કૌંસમાં એક્સ વત્તા 10 બરાબર એક્સ સ્ક્વેર થઈ જાય. તો આ બેનો ગુણાકાર, 9x - 90 બરાબર એક્સ સ્ક્વેર. તો x² - 9x - 90 બરાબર 0. 90ના એવા બે ભાગ પાડવાના, -9 થાય તો 15 - 6 - 90, પણ એમાં -15 રાખવા પડે અને +6 રાખવા પડે. તો આ બેમાંથી સામાન્ય શું નીકળે? તો કે એક્સ નીકળે, તો કૌંસમાં x - 15 વધે, વત્તા આ બેમાંથી સામાન્ય 6 નીકળે તો કૌંસમાં x - 15 વધે. એકવાર x - 15 અને બીજી વાર x - 6. x - 15 = 0 તો x = 15, અને x - 6 = 0 તો x - 6. હવે પરીક્ષામાં ઋણ તો કોઈ દી ગુણ હોય નહીં, બરાબર? ઋણ ગુણ ન હોય એટલે x - 6 છે એ શક્ય નથી. તો x = 15 જવાબ સાચો થાય. આ માર્યાએ પરીક્ષામાં કેટલા ગુણ મેળવ્યા છે? 15 ગુણ મેળવ્યા છે. ત્યારબાદ પાંચમો દાખલો છે, ઘડિયાળમાં 2 વાગ્યા અને 5 મિનિટનો સમય એ જ 3 વાગ્યામાં t²/4 - 3 મિનિટ બાકીનો સમય દર્શાવે છે, તો ટીની કિંમત શોધો. જવાબ થશે 2 વાગ્યા અને 1 મિનિટ બાદ 3 વાગવામાં 60 - t મિનિટ બાકી રહે, તે જ સમયે 3 વાગવામાં t²/4 - 3 મિનિટ બાકી રહે. તો 60 - t = t²/4 - 3. હવે આ આખું જે સમીકરણ છે એ સામસામે આપણે બરાબર કરીને લખ્યું. કારણ શું હતું? કે 2 વાગવામાં ટી સમય જેટલો સમય લાગતો હતો એ જ 3 વાગવામાં આટલો મિનિટ બાકી રહેતો હતો, એટલે સામસામે સમય લઈ ટી મેળવવાનો છે એમાં. તો 240 થશે, 4 વડે ગુણશું, 240 - 4t = t²-3, 4, 12. તો t² ઓછે ઓછે વત્તા 4t થઈ જશે અને -252 થશે. આ બાજુ માઇનસ આવશે એટલે આ 240 આ બાજુ આવશે એટલે -252 થઈ જશે અને +40 થઈ જશે. હવે 252 એવા ભાગ પાડો કે +4 આવે, તો 18 × 14 કરો એટલે 252 આવે. 18 + રાખવાના, 14 - રાખવાના. તો આ બેમાંથી સામાન્ય નીકળે ટી, તો t - t = 18 - 14 સામાન્ય કરીએ તો ટી, આ બેમાંથી તો t - 18 વધે. તો 1 પદ થાય t - 18 અને 1 પદ થાય t - 14. t - 18 = 0 કહી દો, t - 14 = 0 કહી દો, તો t - 18 અથવા તો t = 14 થાય. હવે ટી એ 2 વાગ્યા પછી મિનિટોની સંખ્યા હોવાથી ઋણ ન હોઈ શકે, એટલે t≠-18 કહી શકીએ, એટલે t = 14. આમ માગ્યા પ્રમાણે ટીની કિંમત કેટલી થશે? 14 થશે. ત્યારબાદ છઠ્ઠો છે, નીચે આપેલ દ્વિઘાત સમીકરણમાં બીજ પૂર્ણ વર્ગની રીતથી મેળવવાના છે, જેમાં પેલો એ પૂછે 2x² - 7x - 3. તો એના બીજ મેળવવા હોય એટલે પહેલાં તો આ 2 છે એ આપણે આગળથી દૂર કરવા પડે, તો એને દૂર કરવા માટે આખા સમીકરણને 2 વડે ભાંગો, એટલે અહીં x² થઈ ગયું, અહીં -7/2x થઈ ગયું, વત્તા 3/2 = 0 થઈ ગયું. 3/2ના એવા ભાગ પાડો કે -7/2 આવે, તો x² - 7/2x - 7/4 આખા કૌંસનો વર્ગ -7/4 આખા કૌંસનો વર્ગ કરી દો, આ +- ઉડી જાય, વત્તા 3/2 તો છે જ,
એટલે આટલું જે પદ છે એ તમારે પૂર્ણ વર્ગ કરવું હતું એટલે આવું કર્યું. એટલે પૂર્ણ વર્ગ આ રીતે થઈ ગયું, એક્સ માઇનસ સાતના છેદમાં ચાર એનો આખા કૌંસ ઉપર વર્ગ. હવે વધ્યું શું તો કે માઇનસ ઓગણપચાસના છેદમાં સોળ વધ્યું ને વત્તા ત્રણના છેદમાં બે બરાબર ઝીરો વધ્યું. આટલું જે છે એનું સાદું રૂપ આપ્યું છે, આ તો એમને લખ્યું છે. આટલાનું સાદું રૂપ માઇનસ પચીસના છેદમાં સોળ થઈ ગયું એના બરાબર ઝીરો, બરાબર. હવે આ તો છે જ માઇનસ, અહીંયા શું થાય પાંચના છેદમાં ચાર આખાનો વર્ગ થઈ જાય એના બરાબર ઝીરો. તો આ બાજુ જમણી બાજુ આવશે એટલે એક્સ માઇનસ સાતના છેદમાં ચારનો વર્ગ બરાબર પાંચના છેદમાં ચારનો વર્ગ. તો એક્સ માઇનસ સાતના છેદમાં ચાર બરાબર પ્લસ ઓર માઇનસ પાંચના છેદમાં ચાર થશે. તો એક્સ માઇનસ સાતના છેદમાં ચાર બરાબર પાંચના છેદમાં ચાર એકવાર પ્લસ આવશે ને એકવાર માઇનસ આવશે. તો અહીં પ્લસ આવશે એનું સાદું રૂપ આપશો તો પાંચને સાત પ્લસ થઈ જશે એટલે બાર, બારના છેદમાં ચાર એટલે ત્રણ, એક્સ બરાબર ત્રણ આવશે અને અહીંયા એક્સ બરાબર એકના છેદમાં બે આવશે. તો બે બીજ મળશે, એક ત્રણ અને એક એકના છેદમાં બે. બીજું સમીકરણ છે બે એક્સ વર્ગ વત્તા એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો. તો આ સમીકરણને બે વડે ભાંગીએ તો એક્સ વર્ગ વત્તા એકના છેદમાં બે એક્સ માઇનસ બે બરાબર ઝીરો. અહીંયા એ જ રીતે કર્યું છે, પૂર્ણ વર્ગ કરવા માટે પ્લસ માઇનસ એકના છેદમાં ચાર વર્ગવાળું એડ કર્યું છે. આનું સાદું રૂપ આપો એટલે આખું પૂર્ણ વર્ગ થઈ જાય, એક એક્સ વત્તા એકના છેદમાં ચાર એનો આખો વર્ગ માઇનસ એકના છેદમાં ચારનો વર્ગ એકના છેદમાં સોળ, અને માઇનસ બે તો છે જ તો એ અહીંયા લખ્યા. હવે આનો લસા લીધો, આ તો પદ એમનું લખ્યું છે. આનો લસા કેટલો થશે તો કે સોળ બે બત્રીસ, બત્રીસને એક તેત્રીસ એટલે માઇનસ તેત્રીસના છેદમાં સોળ લખાય. આ તો એમને લખ્યું છે એના બરાબર આ જમણી બાજુ જાય એટલે તેત્રીસના છેદમાં સોળ થઈ જાય. તો એક્સ વત્તા એકના છેદમાં ચાર આખાનો વર્ગ બરાબર વર્ગમૂળની અંદર તેત્રીસના છેદમાં ચાર આખાનો વર્ગ લખી શકીએ આપણે. તો એકવાર પ્લસ એકવાર માઇનસ વર્ગ વર્ગમૂળ છે એ કેન્સલ કરવા હોય તો એ રીતે એક્સ વત્તા એકના છેદમાં ચાર બરાબર વર્ગમૂળ તેત્રીસના છેદમાં ચાર અને અહીંયા માઇનસ વર્ગમૂળ તેત્રીસના છેદમાં ચાર થઈ જાય. આમ એક્સ બરાબર માઇનસ એક વત્તા વર્ગમૂળમાં તેત્રીસના છેદમાં ચાર અને અહીંયા માઇનસ એક માઇનસ વર્ગમૂળમાં તેત્રીસના છેદમાં ચાર. તો આપેલ સમીકરણના બીજ છે એમાં માઇનસ વર્ગ એક વત્તા વર્ગમૂળ તેત્રીસના છેદમાં ચાર થશે અને બીજું થશે માઇનસ એક માઇનસ વર્ગમૂળમાં તેત્રીસના છેદમાં ચાર થશે. સાતમો દાખલો છે એમાં રહેમાનની આજની ત્રણ વર્ષ પહેલાંની ઉંમર વર્ષમાં આપેલી છે એના વ્યસ્ત અને હવે પછીના પાંચ વર્ષ પછીના ઉંમરનો વ્યસ્તનો સરવાળો એકના છેદમાં ત્રણ છે. તેની અત્યારની ઉંમર શોધવાની છે. ધારો કે રહેમાનની અત્યારની ઉંમર હાલની એક્સ વર્ષ છે, આથી આજથી ત્રણ વર્ષ પહેલાં તેની ઉંમર એક્સ માઇનસ ત્રણ વર્ષ હશે ને પાંચ વર્ષ પછી એક્સ વત્તા પાંચ વર્ષ થશે. આ બે ઉંમરના વ્યસ્તનો સરવાળો કરવાનો છે એ એકના છેદમાં ત્રણ આપેલો છે. તો આનો વ્યસ્ત એકના છેદમાં એક્સ માઇનસ ત્રણ વત્તા એકના છેદમાં એક્સ વત્તા પાંચ અને એના બરાબર એકના છેદમાં ત્રણ. આનો લસા લીધો એટલે એક્સ વત્તા પાંચ વત્તા એક્સ માઇનસ ત્રણના છેદમાં એક્સ ઓછા ત્રણ એક્સ વત્તા પાંચ એના બરાબર એકના છેદમાં ત્રણ. અહીંયા લસા લીધો ત્રણ કૌંસમાં બે એક્સ વત્તા બે બરાબર એક્સ માઇનસ ત્રણ ને એક્સ વત્તા પાંચ. અહીં થશે છ એક્સ વત્તા છ બરાબર એક્સ સ્ક્વેર વત્તા બે એક્સ માઇનસ પંદર. આનું સમીકરણ સાદું રૂપ આપ્યું, એક્સ સ્ક્વેર માઇનસ ફોર એક્સ માઇનસ ટ્વેન્ટી વન, માઇનસ ચારને એવા ભાગ પડે માઇનસ સાત વત્તા ત્રણ એટલે સાત ત્રણ એકવીસ. આ બેમાંથી સામાન્ય એક્સ કૌંસમાં એક્સ માઇનસ સાત વત્તા ત્રણ કૌંસમાં સામાન્ય એક્સ માઇનસ સાત અંદર આવશે. એક્સ માઇનસ સાત અને અહીંયા થશે એક્સ વત્તા ત્રણ. એક્સ માઇનસ સાત બરાબર ઝીરો અને એક્સ વત્તા ત્રણ બરાબર ઝીરો, તો એક્સ બરાબર સાત અને એક એક થશે એક્સ માઇનસ એક્સ બરાબર માઇનસ ત્રણ. હવે એક્સ એ રહેમાનની અત્યારની ઉંમર દર્શાવે છે, આથી એક્સ ઋણ ન હોઈ શકે એટલે એક્સ નોટ ઇક્વલ ટુ માઇનસ થ્રી, બરાબર. તો એક્સ બરાબર સાત એ રહેમાનની અત્યારની હાલની ઉંમર છે. આઠમો દાખલો છે પાણીના બે નળ એક સાથે નવ પૂર્ણાંક ત્રણ અષ્ટમાંશ કલાકમાં એક ટાંકી ભરી શકે છે. મોટા વ્યાસવાળો નળ ટાંકી ભરવા માટે નાના વ્યાસવાળા નળ કરતાં દસ કલાકનો ઓછો સમય લે છે. બંને નળ દ્વારા ટાંકી ભરવાનો અલગ અલગ સમય શોધો. ધારો કે નાના વ્યાસવાળા નળ દ્વારા ટાંકી એક કલાકમાં ભરાય છે, બરાબર. આથી મોટા ટાંક જે છે એમાં ટાંકી છે એક્સ માઇનસ દસ કલાકમાં ભરાશે. હવે એક કલાકના સમયગાળામાં નાના વ્યાસવાળા નળ દ્વારા ટાંકીનો એકના છેદમાં એક્સ ભાગ થશે અને મોટા વ્યાસવાળા નળ દ્વારા ટાંકીનો એકના છેદમાં એક્સ માઇનસ દસ
नो भाग भराशे। तो एक कलाकना समयगाड़ा में बने नल एक साथ चालू करता टाँकी भरा तो भाग था एक छेद में एक्स वत्ता एक छेद में एक्स माइनस दस। तो बने नल ने एक साथ टाँकी भरता नौ पूर्णाक तरण अष्टमाष्ट कलाक एट्ले कि 75 छेद में 8 कलाक लगे। मैं बने नल एक साथ एक कलाक में टाँकी 8 छेद में 75 भाग भरसे। तो एक छेद में एक्स वत्ता एक छेद में एक्स माइनस दस बराबर 8 छेद में 75। लसा लीधो तो 75 काउंस में एक्स माइनस दस वत्ता 75 एक्स बराबर 8x काउंस में एक्स माइनस दस। अँ था 75 एक्स माइनस 750 वत्ता 75 एक्स बराबर 8x नो वर्ग ओछा एसी एक्स। तो 8x नो वर्ग ओछा 230 एक्स वत्ता 750 बराबर 0। ए बराबर 8 बी बराबर माइनस 230 और सी बराबर 750। तो बी स्क्वेर माइनस 4ac प्रमाण अपने करिए गणतरी तो ये 28,900 आए। तो अँ माइनस बी प्लस और माइनस वर्गमूल में बी स्क्वेर माइनस 4ac अपॉन 2 ए प्रमाण गणतरी करिए तो एक्स तमने मिली जाए। बी मूको ए और सी की किंमत मूकी तरह एक्स बराबर 230 प्लस और माइनस 170 छेद में 16 એટલે 400 છેદ માં 16 આવે છે ને અહીંયા બીજું આવે છે એ 60 છેદ માં 16 આવે તો એક એક્સ બરાબર 25 થશે ને એક એક્સ બરાબર 3.75 થશે। હવે 3.75 જો લઈએ તો એક્સ નાનો આવે ઋણ આવે એટલે 3.75 તો શક્ય નથી એટલે નોટ ઇક્વલ ટુ 3.75 લખી શકીએ। એક્સ બરાબર ધારો કે 25 છે 25 જો આપણે લખીએ તો નાના વ્યાસવાળા નળની ટાંકી છે એમાં 25 कलाक लगता हो तो एक्स माइनस 10 એટલે 15 कलाक लगते मोटा व्यासवाड़ा। तो जवाब लखी सकी कि नाना व्यासवाड़ा नल द्वारा टाँकी भराता 25 कलाक लगे ने मोटा व्यासवाड़ा नल पर द्वारा टाँकी भराता 15 कलाक लगे। त्यार पछी नवमो दाखलो छे बे चोरसना क्षेत्रफळनो सरवाळो 468 मीटर छे। जो तेमना परिमितिनो तफावत 24 मीटर होय तो बन्ने चोरसनी बाजुओनी लंबाई शोधवानी छे। जवाब लखी सकिए कि धारो कि नाना चोरस की लंबाई एक्स मीटर है नाना चोरस की परिमिति 4x मीटर थी नाना चोरस क्षेत्रफल एक्स स्क्वेर मीटर वर्ग थी। तो आपेल माहिती पर मोटा चोरस की परिमिति अपने 4x वत्ता 24 मीटर लखी सकिए। हवे मोटा चोरस की लंबाई केटली थाय तो कि 4x वत्ता 24 छेद में 4 एटले 1 वत्ता 6 जेटली क्षेत्रफल केटलू थाय तो 1 वत्ता 6 एनो वर्ग एटलू मीटर वर्ग जेटली। तो मोटा चोरस क्षेत्रफल આપણે જોઈએ તો એમાં કેટલો થાય સરવાળો તો એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા 6નો વર્ગ બરાબર 468। તો એક્સ સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર વત્તા 12x વત્તા 36 માઇનસ 468 બરાબર 0। 2x વર્ગ વત્તા 12x ઓછા 432 બરાબર 0 એટલે એક્સ સ્ક્વેર વત્તા 6x માઇનસ 216 બરાબર 0। 216ના એવા ભાગ પાડો કે 6 આવે તો 18 ગુણ્યા 12 કરો એટલે 216 અને 18 માઇનસ 12 કરો એટલે 6 આવી જાય। આ બેમાંથી સામાન્ય એક્સ નીકળે એટલે કાઉન્સમાં એક્સ વત્તા 18 બેમાંથી સામાન્ય માઇનસ 12 નીકળે એટલે કાઉન્સમાં એક્સ વત્તા 18 બરાબર 0। એકવાર એક્સ વત્તા 18 બરાબર 0 અને બીજું એક્સ માઇનસ 12 બરાબર 0 એટલે એક્સ બરાબર માઇનસ 18 આવે અથવા તો એક્સ બરાબર 12 આવે। પણ ચોરસની લંબાઈ કોઈ દી માઇનસ હોય નહીં એટલે એક્સ માઇનસ 18 તો શક્ય નથી। તો એક્સ બરાબર ધારો કે 12 છે આપણે એમ ગણીએ તો એક્સ બરાબર 12 પ્રમાણે શું થાય તો કે એક્સ વત્તા 6 બરાબર 12 વત્તા 6 થાય એના બરાબર શું લખી શકીએ તો કે 12 ને 6 18 લખી શકીએ। આમ નાના ચોરસની લંબાઈ જો 12 મીટર હોય ને તો મોટા ચોરસની લંબાઈ 18 મીટર થાય બરાબર। હવે આના પછીના વિડીયોની અંદર નેક્સ્ટ વિડીયોમાં તમે જોઈ શકશો બરાબર આના પછીનું પ્રકરણ આપણે જોશું અહીંયા સુધી રાખીએ। તો આવા રીતના અલગ અલગ દાખલાઓ છે પૂછાતા હોય છે એટલે ખાસ પ્રેક્ટિસ કરજો અને આવા અલગ અલગ દાખલા છે એ જોતા રહેજો એટલે ખ્યાલ આવશે। મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન જવાબ ન જોયેલો તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો। ફરી પાછા નવો વિડીયો સાથે મળીએ ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર।